નમસ્કાર દર્શક મિત્રો, હું છું કુંતલ ફરી એક વખત સ્વાગત છે આપણું આપણી પોતાની ચેનલ કુંતલ્સ કુકિંગ ટેલ્સમાં. ફ્રેન્ડ્સ, કાચી કેરીમાંથી અથાણું તો બને છે, દરેકને ખબર હશે. બસ કાચી કેરીમાંથી કહેવાય ને કે સંભારાની પણ ઘણી ખરી વેરાયટીઝ બને છે. સાથે સાથે આપણે કાચી કેરીમાંથી યુનિક એવો આમપન્ના પણ બનાવ્યો. પણ આપણે આજે કાચી કેરીમાંથી બનાવશું એકદમ કહેવાય ને જે ગરમ મસાલાદાર ખાટી મીઠી વાનગી, એવું કાચી કેરીનું શાક. હવે શાક ને પણ કાચી કેરીનું કઈ રીતે બને છે એ જાણવા માટે આપણે પહોંચવું પડે આપણા કિચનમાં. તો ચાલો આપણે પહોંચી જઈએ આપણા કિચનમાં. તો રેગ્યુલર બટાકીયું બોલો કે પછી કેરીનું શાક, આપણા કાચી કેરીના આ શાક બનાવવા માટે આપણે જોશે આ ટાઈપની કાચી કેરી. તમે રેગ્યુલર અથાણાની કેરીનો પણ યુઝ કરી શકો છો, જે સંભારા માટેની કાચી કેરી આવે છે તેનો પણ યુઝ કરી શકો છો, અને મારી જેમ આ રીતની થોડી એવી ખાટી મીઠી એવી કેરીનો પણ યુઝ કરી શકો છો. તો સૌથી પહેલાં આ કેરીના આપણે પીસીસ કરી લેવાના છે, એની છાલ ઉતારીને. તો તમે જોઈ શકો છો આપણી જે કાચી કેરીના છે એના છાલ ઉતારીને આપણે તેના સરસ એવા આપણે પીસીસ કરી લીધા છે. તો આપણું જે કાચી કેરીનું એકચ્યુઅલ શાક છે તેને બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો એના માટે આ રીતે કઢાઈમાં આપણે ઓલમોસ્ટ 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઓઇલ એડ કરી દેવાનું છે. તેલ એડ કર્યા બાદ જ્યારે આપણું આ તેલ છે એ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે લવિંગ છે અને તજ છે તેને આપણે તેલમાં એડ કરી દેવાના છે. તેલ એડ કર્યા બાદ ઓલમોસ્ટ 1 ચપટી જેટલું આપણે જીરું પણ તેમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ 1 પિંચ જેટલી હિંગ પણ આપણે તેમાં એડ કરી દઈશું. ત્યારબાદ સેમ પ્રોપોર્શનમાં હળદર પણ આપણે એડ કરી દેવાની. ત્યારબાદ અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અને લાસ્ટમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે તેમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ આ દરેક મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દેવાના છે, અને કહેવાય ને કે ઓલમોસ્ટ 30 સેકન્ડ્સ માટે આ દરેક મસાલા છે તેને આપણે રોસ્ટ કરવાના છે. તો ઓલમોસ્ટ 30 સેકન્ડ્સ બાદ તમે જોઈ શકો છો આપણા દરેક મસાલા છે એ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેમાં આપણી જે કેરીના પીસીસ છે તેને એડ કરી દેવાના છે. કેરીના પીસ એડ કર્યા બાદ તેના મસાલામાં સારી રીતે મિક્સ કરી દેવાના છે, અને તેને પણ આપણે કહેવાય ને કે 2 થી 3 મિનિટ સુધી ફ્રાય કરવાના છે. તો જે ડુંગળી અને ટામેટાની જેમ આ જે કેરી છે એ પણ એવી જ વસ્તુ છે કે જે 2 થી 3 મિનિટની અંદર જ સારી રીતે કૂક થઈ જાય છે. તો 2 મિનિટમાં તમે જોઈ શકો છો આપણી જે કેરી છે એ ઓલમોસ્ટ 60% જેટલી કૂક થઈ ગઈ છે. માટે આ સ્ટેજ પર આપણે જે ગોળ છે તેને આપણે એમાં એડ કરી દેવાનું છે. ગોળના પ્રપોર્શનની કોઈ પરફેક્ટ માપ હોતું નથી. તમે તમારી કેરીની ખટાશ અને ગળાશ પ્રમાણે તેને એડજસ્ટ કરી શકો છો. મેં અહીંયા જે રેગ્યુલર ઓલો દેશી ગોળ આવે છે તે એડ કર્યો છે. તમે કોઈ પણ ગોળને તમે એડ કરી શકો છો. અહીંયા ગોળના ઓપ્શનમાં તમે ખાંડ પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણો ગોળ છે એ પણ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું યુઝ કર્યું છે. તમે તમારા ટેસ્ટના અકોર્ડિંગ મીઠું વધારે કે ઓછું કરી શકો છો. જે પ્રમાણે મેં વિડીયોમાં પણ અગાઉ કહેલું એ પ્રમાણે તમે અહીંયા ગોળના ઓપ્શનમાં ખાંડનો પણ યુઝ કરી શકો છો. ટેસ્ટમાં ઘણો ફરક પડશે, પણ જે કહેવાય ને કે આ જે શાકનું ટેક્સચર છે એ એકદમ બદલાઈ જશે ને થોડું લાઇટવાળું થશે. હવે આ સ્ટેજ પર આપણે જે આ શાક છે તેમાં ઓલમોસ્ટ કહેવાય ને કે અડધા ગ્લાસ જેટલું આપણે તેમાં પાણી એડ કરી દેવાનું છે, અને આપણું જે આ કેરીનું શાક છે તેને આ રીતે ઢાંકણ ઢાંકીને વધુ 2 થી 3 મિનિટ માટે આપણે કૂક કરવા દેવાનું છે. તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ જે છે એને ખોલીને આ રીતે આપણે શાક છે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ રસ્સાવાળું ને જે કહેવાય ને ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી એ ટાઈપનું આપણું જે કાચી કેરીનું શાક છે કે બટાકું છે એ એકદમ તૈયાર છે. બધું 1 થી 2 મિનિટ માટે આપણે તેને ચડવા દેવું જોશે. તો વધુ 1 થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણે જે શાકમાં જે રસ્સામાં વધારે પડતો પાણીનું પ્રપોર્શન હતું એ પણ બળી ગયું છે. આ રીતે ચમચાથી તમે જોઈ શકો છો જે કેરીના પીસીસ છે એ પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો ચાલો આપણું શાક અત્યારે એકદમ રેડી છે, આપણે તેને સર્વ કરી દઈએ.
આ હતી આપણી આજની રેસીપી. તમને કેવી લાગેલી છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર પણ જરૂરથી કરજો. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ.